ஓம்காரமெங்கும் ஜாயந்தி யோகின காமதம் ஓஷதம் செய்யும் காராய நமோ நம மங்கனம் பகவானையோ மகிழம் கௌதமோ மங்களம் குந்தாரி உஜேந்திரமோ சுமங்கலம் நமா சுமரிசாராய் சுவானுபூத்தியாசாஸ்தி சுவாய் பவாய જીવને કેવા જીવને જાણે આત્માને સમ્યક દર્શન થાય એવો છે ને શરીર કર્મથી રહિત છે આત્મા સહિત કેવો છે એને અસ્થિ સ્વરૂપ એ તો નાસ્તિકથી કહ્યું આત્મામાં શરીર નથી કર્મ નથી પુનપાપના ભાવે વિકલ્પ આશ્રવ છે એટલે આત્મામાં આત્મા એને ન કહીએ આત્મા કહીએ કોને જેને જાણવાથી આત્મા જાણ્યો કહેવાય આત્મા અનુભવો કહેવાય આત્મા શ્રદ્ધાના લીધો કહેવાય એ આત્મા કોણ અને કેવો છે એના પ્રશ્નમાં ઉત્તર ચાલે અવ્યક્તનો બોલ ચાલે છે કોણ બોલ્યા અવ્યક્તમાં કે આ છ દ્રવ છે ને આત્મા સિવાય બીજા છ દ્રવ આત્મા છ દ્રવમાં છે પણ એક આત્માને જુદો રાખે છે ભગવાને કેવ જ્ઞાનીએ છ દ્રવ જોયા અનંત આત્માઓ અનંત પરમાણુઓ સંસારાણુઓ એ બ્રહ્માચરણ આધાર એ છ દ્રવ સર્વ લોક વિનય છે એટલે કે વ્યક્ત નામ બાય છે એનાથી જીવ અન છે તેથી અવ્યક્ત છે એ સ્વદ્રવ થી અન્ન જુદો છે સમજાણું કાંઈ એક તો જગનાયક પોતે છે ને એક તો સ્વદ્રવ જ્ઞેય છે તો સ્વદ્રવ ના જ્ઞેય થી આત્મા જ્ઞાયક અવ્યક્ત અવ્યક્ત જ્ઞેય તો અવ્યક્ત જ્ઞાય એવું ચૈતન દ્રવ સ્વદ્રવ થી ધની છે એને આત્મા કહીએ તેને અહીંયા અવ્યક્ત કહેવામાં આવે સમજાણું કહે કથાઓનો સમૂહ જે ભારત ભાવ પુનપાપના વિકલ્પો જે વિકાર ભાવ એ કર્મના સંગે થયેલા વિકારો એ ભાવક એક સમયની નિમિત્ત ને એક સમયની વિકૃત અવસ્થા એ જીવમાં નથી એનાથી જીવ અન્ન છે પુનપાપના વિકલ્પ રાગ વ્યક્ત કે બાય બાય એનાથી આત્મા ભિન્ન છે એથી તેને અવ્યક્ત કરવામાં આવે છે તો સમજાય છે કાંઈ આવો આત્મા અંતરમાં દ્રષ્ટિ લે તેને ગરમ થાય સમજાણું કાંઈ હજી પેલો સમજતો ન હોય કેવો આત્મા થઈ દ્રષ્ટિમાં શીરતી લે આત્મા કેવો છે કેમ પ્રાપ્ત થાય એનું સમજણ નથી એના વિચારો નથી એને એ આત્મા કેમ પ્રાપ્ત થાય આત્મ પ્રાપ્ત થયા વિના એને ધર્મ થાય નહીં સમજાણું કાંઈ ત્રીજો ઈજ સામાનમાં ચૈતન્ય સર પર્યાયો પ્રગટતાઓ અંતર્ભૂત છે હું તો પર્યાય જે વ્યક્ત છે ને બધી અવસ્થાઓ એના આત્મામાં ચૈતન્ય સ્વરૂપ સામાન ના અંતર્મગન છે તેથી તેને અવ્યક્ત વ્યક્તિની અપેક્ષા એ તેને અવ્યક્ત કરવામાં આવે છે એમ કે પ્રગટ દશાઓ જે છે એ અંતરમાં સામાન ચૈતન્ય સામાન્યમાં ભૂત ભવિષ્યની પર્યાયો સમાવેશ સામે છે તેથી તેને અવ્યક્ત કહે છે એવો સમાન ચૈતન્ય સ્વભાવ એને દ્રષ્ટિમાં લેવો એનું નામ સમ્યક દર્શન સમજાણું કાંઈ ક્ષણિક વ્યક્તિ માત્ર નથી માટે અવ્યક્ત છે ચોથો બોલ
એની સમયની તૈયારી છે ઘણી, એટલે એ નથી, એટલો નથી, એક સમયની તૈયાર વ્યક્ત છે, પ્રગટ છે, એટલો એ નથી. એ અપેક્ષા પ્રગટ વ્યક્તિને વ્યક્ત કહીએ તો એને અવ્યક્ત કહીએ. સમજાવું કઈ ઘણી પર્યાય એક સમયની છે, એટલો એ માત્ર એટલો આત્મા નથી, રાજદેશો નથી, સંપ્રાપ્તો નથી, ખાડી નથી. એમાં એની નિર્મળ પર્યાયોની વ્યક્ત ક્ષણિક અવસ્થા છે, એટલો એ નથી. સમાન જ્ઞાય ભાવ વ્યક્તિઓની પ્રગટતાથી એટલો નથી, માટે તેને અવ્યક્ત કરવામાં આવે છે. બધી પરિવાર સુધી એક પર્યાય વાત થાય, જૂની પર્યાય એટલે સમાનમાં બધી અંદર અંદર નિમગ્ન છે, એ કઈ થાય સમાન થયું. વ્યક્ત એક સમય ની પર્યાય છે એવડો એ નથી, ચોથાનો કહું એમાં તો અંતર પ્રગટ ભૂત ભવિષ્ય ની પર્યાય અંદર મગ્ન છે માટે અવ્યક્ત છે એમ કહ્યું. નાય તો પ્રગટ પર્યાય ક્ષણિક છે એનાથી ભિન્ન છે એનાથી અગત્ય એમ કહ્યું. દરેક બોલમાં ફેર છે, વસ્તુ તો કેવી છે કેવી છે, પણ વસ્તુ ભિન્ન મિત્રે સમજાવે છે તો ન્યાય ભાવ સુધ પછી શક્તિ ભાવી એ વાત છે. એને ભિન્ન રીતે એ છે, હું તો શક્તિ ગાથા જ્ઞાયક રમત અભ્રમત અવસ્થાઓ જેમાં નથી એ હું એક રૂપ જેને કહીએ તેને ગ્રાહક આત્મા તે સંયોગ દર્શનનો વિષય એને જિંદગી રીતે વાત કરે. સમજાવું કઈ એના પર સાથીઓની સિદ્ધિ થઈ જઈએ ને. અબત્પક્ષ કહ્યો હતો ને પંદરમાં, એ છે કે આત્મા બત્પક્ષ છે ને અબત્પક્ષ છે એવી સમાનથી ધ્રુવ અગત્ય એને બદલને સ્પર્શું કેમ એવી એની દ્રષ્ટિ કરવી એનું જ્ઞાન કરવું એ પર્યાય છે. પણ વસ્તુથી છે દ્રષ્ટિ અગત્ય અને જ્ઞાન થયું તેને જૈન શાસન કહે છે. કેમ કે વસ્તુ પોતે સમાન ધ્રુવ ધ્રુવ સામાન્ય તો ધ્રુવ એની રત્નમાળાની સામાન્ય આ નહીં સામાન્ય પ્રિય સામાન્ય બધા લઈને સામાન્ય હોય છે એ બીજી વસ્તુ. આ બીજી આ તો સામાન્ય એટલે એક રૂપ પ્રકાર વસ્તુ જેના ભેદ નથી ગુણમાં એનું જે અબધ સ્વરૂપ વસ્તુ જ અબધ સ્વરૂપ છે એની દ્રષ્ટિ કરવી એના પરિણામમાં અબધ પરિણામ થયા એ બધ પરિણામ ક્યાં એને જૈન શાસન કહે છે. પાંચમો વ્યક્તપણું ના વ્યક્તપણું ભેળા મિશ્રિત રૂપે તેને પ્રતિભાસવા થતા પર્યાય અને ગ્રહ ભેળા એક સાથે જ્ઞાનમાં આવે છે. વ્યક્તપણું પ્રગટપણું ને અપ્રગટપણું ભેળા મિશ્રિત કે તેને જ્ઞાનમાં તો બે એક સાથે ભેગા કરે તથા તે પણ વ્યક્તપણાને સ્પર્શતો નથી પછી તો પશ્ચિમ છે. સમજાણો કેવળ વ્યક્તપણાને સ્પર્શતો નથી પણ સાથે એટલો છે વ્યક્ત અસ્પર્શતા વ્યક્ત અવ્યક્ત વિમિશ્રમ પ્રતિભાષેથી વ્યક્ત અસ્પર્શતા પ્રગટ પર્યાય અને અવ્યક્ત જ્ઞાનમાં ભેદો એક સાથે ભાસવા થતા એકલી વ્યક્ત પર્યાય ને સ્પર્શતો નથી એકલી વ્યક્ત ને સ્પર્શતો નથી માટે એકલી બે ભેગું થઈ ગયું ને બે નું જ્ઞાન હોવા છતાં વ્યક્તપણા ને સ્પર્શતો નથી એ અપેક્ષા તેને અવ્યક્ત કરવામાં આવે. સમજાણું કારણ એક સાથે પર્યાય ને ગ્રહ જ્ઞાનમાં આવવા છતાં એકલો વ્યક્તપણા ને પણ
અડતો સ્પર્શતો નથી એ અપેક્ષાય તેને વસ્તુને ધ્રુવને સામાનને અવ્યક્ત કરવામાં આવે છે. આત્મા છે કેવો વ્યક્ત છે નહીં અવ્યક્ત કરીને બોલાવી વસ્તુ શું વ્યક્ત એક સમય ની પર્યાય અને પ્રકાર બે જ્ઞાન માં જણાવવા છતાં એકલો વ્યક્ત ને અડતો નથી એ પૈસા ને અવ્યક્ત કરવામાં લગ્રો નહીં જાણું કઈ પોતે પોતાથી બાહ્યભ્યંતર સ્પષ્ટ પ્રત્યક્ષ અનુભવ રહ્યો હોવા છતાં બાહ્ય પર્યાય ને ગ્રંથ દ્રય એ બધાનું જ્ઞાન પ્રત્યક્ષ થઈ રહ્યું છે. સમજાણું કઈ એમ બોલાય ને કે લોકાલોક પ્રત્યક્ષ જ્ઞાન લોકાલોક પ્રત્યક્ષ જણાય છે લોકાલોક પ્રત્યક્ષ જણાય છે ઉપચાર છે જ્ઞાન પ્રત્યક્ષ છે એમ કે છે. સમજાણું કઈ પ્રશ્ન તમારો શું પ્રસક જણાય છે ને શું લાપણા લોકાલોક લોકાલોક પ્રસક છે પ્રસક પણ જ્ઞાન ને લાગુ પડે તો લોકાલોક ને તો ઉપચાર થી પ્રસક છે. આ પ્રસક પણ એ જ યથાર્થ પ્રસક છે. સમજાય છે કઈ બોલે ભગવાન લોકો અલૌક પ્રસક જાણે છે પણ પ્રસક જાણે છે ને વ્યાખ્યા શું જ્ઞાન પ્રસક છે જ્ઞાન માં પર્યાય માં પ્રસક પણ પ્રગટ પૂર્ણ જાણે એને જાણે આમ લોકો અલૌક પ્રસક છે હું એ તો ઉપચાર છે. સમજાવું કઈ પોતે પોતાથી સ્પષ્ટ પ્રગટ રહ્યો હોવા અનુભવાય છે છતાં પણ વ્યક્તપણા પ્રત્યે ઉદાસીન છે એક સમય પ્રત્યે પણ ત્યાં શકતો નથી એમ પલટ પલટ સાથે એક દ્રવ્ય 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 થાય એમ અને એક સમય પ્રત્યે ઉદાસીન છે એ અપેક્ષાએ તેને અવ્યક્ત કરવામાં ખરી નથી રોકાય છે બધી વખત સમય સાથે નથી રોકાય નગર રોકાતાની વાત હોય છે. પોતે પોતાથી કથા બોલાવે છે બાય ભંતર બસ સુખમ છે સુખમ અનુભાય માનસ પ્રેતી સ્ફુટ કહો પ્રસક્ત કહો વિસર્ગ પ્રસક્ત વર્તમાન માતા વિસર્ગ પ્રસક્ત વિસર્ગન પ્રસક્ત વર્તમાન પ્રકાશ નામ ને એનામાં પ્રકાશ નામ નો ગુણ થી સ્વસંવેદન સતત થાય એવો જ એનો ગુણ છે અને એ ગુણ વાળો ગ્રહ તેને સતત થાય છે છતાં વ્યક્તપણા પ્રત્યે ઉદાસીન ઉદાસીન એટલે વ્યક્તપણા પ્રત્યે જ રહેતો નથી એક સમય ની પર્યાય પ્રત્યે રહેતો દ્રવ્ય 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 કાયમ દ્રવ્ય પર અને પરિણામ દ્રવ્ય પર થાય એ સમય એની પ્રત્યે ઉદાસીન છે ઉદાસીન કરતો નથી માટે તેને અવ્યક્ત કરવામાં એક અવ્યક્ત શબ્દ પૂરે માટે ટીકા કરી દીધી
પોતે પોતા થી જ એટલે ને પ્રત્યક્ષ થઈ ગયું ને બાહ્ય ગંતર પર્યાય ને દ્રવ સ્વસ અનુભવાય રહ્યો છે પણ વ્યક્ત પણ એટલી પર્યાય પ્રત્યેતા કરતો નથી કે ત્યાં પ્રસન્ન ઉદાસીન છે ઉદાસીન એટલે એક સમય પ્રત્યેતા રહેતો નથી દ્રવ સ્વરૂપાસન છે એના નથી માટે તેને અવ્યક્ત કહે આમ અહેતુથી અવ્યક્ત પણ સિદ્ધ કહ્યું અવ્યક્ત ઉપરથી લખ્યું ને ઉપરથી લખ્યું વિગત માનસ વાત વ્યક્ત અવ્યક્ત લખે છે ભગવાન આત્મા આખા સદ્રવથી વ્યક્તથી કે ભગવાન સદ્રવથી જ્ઞે વ્યક્ત વ્યક્ત સ્વાદ જ્ઞે સ્વાદ જ્ઞ સ્વાદ અને સ્વાદ અન્ય તેથી તેને અવ્યક્ત ભગવાન આત્માને કહેવાનું એટલે વસ્તુ સમાન એકરૂપ છે તેને વાસ્તવિક જીવ કહેવામાં કઈ ફરિયા લખતો છે અને સકાળનો સમૂહ જેટલા વિકલ્પો થાય છે એ બધા સમૂહથી ભાવક ભાવથી ભૂમ છે માટેથી આત્માને અવ્યક્ત કરવામાં આવે છે જ્ઞાન ઠીક સમાન સ્વરૂપ છે એમાં ભૂતભાઈ શરીર બધી અંદર પડી છે વ્યક્તો અંદર ગયા છે એથી અપેક્ષાએ તે વસ્તુને વર્તમાન પર્યાયની વ્યક્તતાની અપેક્ષાએ તેને ઉદભવિષ્ય અંતરની લગ્ન માટે અવ્યક્ત કરવામાં આવે છે એક સમયની વ્યક્ત પર્યાયની અપેક્ષાએ પ્રકારને અવ્યક્ત કરવામાં આવે છે સમજાણું અને બે ભેગા ભાગવા છતાં એકને સ્પર્શતો નથી બેને સ્પર્શે જાણે છતાં એકને જ સ્પર્શતો નથી એ અપેક્ષા છે ને અવ્યક્ત કહે છે પોતે પોતાથી પ્રત્યક્ષ બાહ્યધન પર પ્રત્યક્ષ અનુભવાય રહ્યો હોવા છતાં એકલા વ્યક્તપણે પણ રહેતો નથી એ અપેક્ષા તેને અવ્યક્ત કહેવામાં અબક્ષ કહો ન્યાય કહો સામાન કહો સમજે એ બધું ખરું ભિન્ન ભિન્ન પ્રકાર સમજાવે જીવો શરીર દંશન નામ થયો થયો એ પર્યાય થયું પણ પર્યાય એમાં જીવમાં કેવો જીવ આવો સમજાણું કાંઈ બહુ વાત બાકી હોય ને અભ્યાસ નહીં ને કોઈ જીવ અભ્યાસ એ જાતનું વાંચન મનન નહીં એ જાતનું અંતર અભ્યાસ નહીં એટલે એને આ શું છે એને ધર્મથી આવો આવું ધર્મમાં આવે છે એમાં તો કઈ કરવાનું હોય પણ આ કરવાનું નથી વસ્તુ છે એના ઉપર નજર કરવી એ કરવાનું નથી આ સુખી થવાનો રસ્તો આ છે કરવાળો નહીં વર્તમાન રાતે કરવાળો સુખી થવાનો કરવાળો સુખી કોણ થાય વર્તમાન સુખી હોય ફરવાળે સુખી થવાય વર્તમાન દુઃખી હોય ફરવાળે સુખી એના આંકડા આવતા છે સુખી ના ભગવાન આત્મા એક રૂપ સ્વરૂપ શુદ્ધો એને અહીં અવ્યક્ત તરીકે સબોલે કહો એનો અંતરમાં દ્રષ્ટિ કરીને અનુભવ કરવો એમાં આનંદ છે સુખ છે શાંતિ છે સ્વતંત્રતા છે જેના પ્રત્યક્ષતા છે જેના પરની આશ્રયતા પરાધીનતા જાણો કાંઈ એ સુખી છે બાકી જગતના પ્રાણી દુઃખી છે દુઃખિયા જગતના સંત દુરીજન દુઃખિયા જગતના સંત એ સંતની વ્યાખ્યા આ છે વસ્તુ શાંત વિતરાગ સંભાવી સ્વરૂપ એ પોતે સંત સ્વરૂપ છે આત્મા શાંત સ્વરૂપ છે એવા વિતરાગ સ્વરૂપને સ્પર્શે તેને સંત કહેવામાં આવે સમજાય છે કારણ સમ્યક દ્રષ્ટિને પણ મહાત્મા સંત કહેવામાં એક નવે આવે
અધમ આત્મા જે હતો અનાદિ કાળથી પર્યાયમાં રાજદેશ આદિથી સુખિત માનતો પોતે એવડો માનતો એ અધમ હતો. એ પૂર્ણાનંદ સર્વનો આશ્રય કરીને દ્રષ્ટિ થઈ વેદન આનંદનો થયો એ મહાત્મા થયો. જો આત્મા છે એવી પર્યાયમાં બધા પ્રગતિ છે અને મહાત્મા કહેવાય છે. ભાઈ આવે છે પાંચમય મહાત્મા કહેવાય, છઠ્ઠો મહાત્મા કેવળી પરમાત્મા પર્યાયનો. કેમ કે વસ્તુ પોતે પરમાત્મા છે, વસ્તુ પોતે પરમાત્મા છે, મુક્ત છે. બંધ ભાવની કલ્પના છે એની માન્યું છે કે બંધ છે, વસ્તુ એ નથી. વસ્તુ તો અવ્યક્ત અબદ્ધ કરી છે. અબદ્ધ ને કહો એ તત્વ નિશ્ચય જશે, એ તત્વના અંદર સમજણી વસ્તુ જે એક સામાન છે તેમાં એકત્ર પણ રહેવું એ વસ્તુ છે. પછી ધૂન કરવું એનું નામ સ્વભાવમાં એકત્ર થયો એ સ્વભાવ પ્રકાર છે. એકત્ર થયો તે ધર્મ છે. વિતરા કર્યો એ બતાવ દ્વારા પરમાત્માને આરાધ્યો દ્રવ્યને અને પૂરણ પરમાત્મા થવાનું એનું આરાધન છે. સમજાણું થાય? શું કહ્યું? ભગવાન અવ્યક્ત થી વર્ણન કરીને પરમાત્મા શું છે ભાઈ સામાન્ય એ પરમાત્માનું આરાધન કરીને એટલે દર્શન જ્ઞાન શાંતિ ના સૃજ્ય એ પરમાત્મા પોતે આત્મા એનું આરાધન કર્યું અને તે પર્યાય પાછી પૂરણ પરમાત્મા પ્રગટ કરવાનું આરાધન છે. પ્રયત્ન કરે સમજાણું કારણ તેથી કે ભાઈ આમ સહેતુથી આત્માને અવ્યક્તપણે શીલ આ પ્રમાણે રસ પલટી લીધો રૂપ ધન સ્પર્શ શબ્દ સંસ્કાર અને વ્યક્ત કરવાના અભાવ હોવા છતાં પણ આ બધાનો અભાવ હોવા છતાં પણ સ્વસંવેદનના બળથી દેખો ભગવાન આત્મા પોતાના જ્ઞાનના વેદનના અનુભવના બળથી પોતે સદા પ્રસક્ત હોવા જોઈએ. જ્ઞાનથી જ્ઞાનને વેદતા જણાતા જ્ઞાનથી જ્ઞાન સ્વરૂપને જાણતા વેદતા જણાતા પોતાના વેદનના બળથી પોતે સદા પ્રત્યક્ષ દેખો પોતે સદા પ્રત્યક્ષ સમજાણું થાય હોવાથી અનુમાન ગોચરપણાના અભાવને લીધે આચાર્ય અનુમાન ગોચર માત્ર એ નથી વસ્તુ ભલે અનુમાન હો વ્યવહાર હોય ખરો સમજાય છે પણ એ તો સદા પ્રસક છે. સમજાણું થાય બોલાય છે ને તમારા વિષ્ણુ અનુસાર તો અનુમેય માત્ર નથી અનુમાન અનુમાન માત્ર નથી અનુમાતા માત્ર નથી અનુમેય માત્ર નથી વિષ બોલમાં આવે છે અલિંગ ગ્રહણ પ્રવચન સાર સમજાય અલંગરણ છે ભગવાન બીજા વડે માત્ર હું દ્વારા જન્મ ગ્રહણ થતું નથી તે આ રીતે આત્મા અનુમય માત્ર
અને મેલ માત્ર સમજાય છે ના લિંગાત એ પરિગ્રહણ વ્યક્તયતી અને મેલ માત્ર સ્વભાવસ્ય વિજાવરી માત્ર મેલ માત્ર થી જણાવ્યું નથી તેમ જેને લિંગથી પરિગ્રહણ થતું નથી એટલે એક આત્મા અનુમાન માત્ર નથી કેવળ માત્ર નથી પ્રસક થયેલો થયું પાંચમું સત્ય વીસ બોલમાં પાંચમું સત્ય એ અહીં પૂછે ને પૂછે ટીકા કરનાર કામ ત્યાં ભગવાન આત્મા ક્યાં જ્ઞાન છે કે આત્મા જ્યાં જ્યાં જ્ઞાન ત્યાં ત્યાં આત્મા એ અનુમાન એકલો અનુમાન કરનાર નથી એમ કે છે સંવેદન ના બળ થી પોતે સદા પ્રકટ હોવાથી પોતે સદા પ્રકટ જ સ્વરૂપ છે એનામાં પ્રકાશ નામનો ગુણ છે ગુણ થી તે પ્રકટ થાય એવો જ એનો ગુણ છે ગ્રહ એવું પ્રકાશ નામ નો ગુણ છે એટલે સંવેદન પ્રકટ થાય ગ્રહ ગુણ ને પર્યાય ત્રણે પ્રકટ થાય કેવો તેનો ગુણ છે પ્રતક છે પોતાના કે ઘરને જાણવાની પૈસા સદમસ ની કરે છે હનુમાન ગોચર માત્ર પણ નથી હનુમાન માત્ર નથી હનુમાન માત્ર એનો સ્વભાવ નથી કર્મે અનુમાન થી જાણે એવો એનો સ્વભાવ નથી અને પોતે અનુમાન માત્ર થી જણાય એવો એટલો સ્વભાવ નથી તો પ્રતક જણાય એવો એનો સ્વભાવ છે હનુમાન માત્ર એવા નથી આ નીચે પ્રકટ જાણે એવું જ એનું સ્વરૂપ ને એને જ અહીંયા આત્મા કહેવામાં આવે છે અહીં તો હજી ચોકાની વાત મળે છે એવી વાતો તો બધી આત્મા હોય અરે શું થાય રાજ આદિ એને તો જ્ઞાન વર્તે છે સમજાણું કાંઈ અધિકાર માં આવ્યો ને એ તો જ્ઞાન જગનપણે કર્ણમાં છે ત્યાં સુધી જ્ઞાનીનો જરૂરાજ છે ઘટાચાર ચારિત્ર થયા પહેલા જરૂરાજ છે અને તેથી બનશે જ્ઞાની નિરાજ કરશે રાજ છે અને આ છે એથી એને બંધ કરવાના ખરેખર કોઈ બંધનું જ્ઞાન કરનાર છે સમજાવું કાંઈ આત્મા કેવો ક્યાં લક્ષણ વડે જણાય એને કે છે તારા આત્માના બળ થી જણાય એવો જ આત્મા કલે સાહેબ કેવડી વાત નથી અરે ચોથાની વાત કઈ આત્મા જાણવાનું પરમેશ્વર છે પણ જરૂરી એને બાકી અનંત આનંદ અનંત આનંદ તેર ને અનંત આનંદ આવે અનંત આવે ને પણ છતાં પૂર્ણ નથી એવી અપેક્ષા કારણ કે કઈ ને કઈ બે સરખા છીએ
અને મૂળમાં અને વિકરાગમાં ફેર જાણે કોઈ જડ બુદ્ધિ છે એને નિયમ કારણે પદ્મ મેળ ધારી દેવો બીજો પોતાને કહ્યું ભાઈ છોડો તે નિશ્ચિત વસ્તુ તો એવી છે આખી વિકરાગ સ્વરૂપે પ્રગતિ વિકરાગ સ્વરૂપે હતી વિકરાગ ભાવે પ્રગતિ વિકરાગ ભાવના આ વિકરાગ ભાવના થોડો ફેર ભલે હો શક્તિ શક્તિ કલ્યાણમાં ફેર શક્તિ એના સ્વરૂપની સ્થિતિની મહત્તા કેવી છે એનું એને જ્ઞાન આપે એને કંઈ પણ બીજી મોકત મગજમાં રહી જાય છે બીજા પ્રકારની મોકત હૃદયમાં રહી જાય છે ત્યાં રાગની કાંઈ પ્રણયની પર્યાયની કાંઈ સંયોગની ત્યાં તેને મોકત અધિક પણ મોકત રહી જાય છે મોકત સમજાય છે નહીં ના મોકત આપણી સાચા જ ભાષા મોકત મોકે બહુ કેવી હવે મૂકી દે ને મુખ્ય પટે છે અને આત્માની અંદર ના મૂક્યું બધી તો આ વસ્તુ મહાન છે એની અંદર ભાગશું આમ ક્યાં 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 તેને અધિકાય વિશેષતા મૂચક મહત્તા માન મરતબો બીજામાં લાગે છે માન મરતબો ને મૂકાય આઝાદીના અલ્પ પર્યાયના વિકાસ કરે છે એમાં નૌકરીનું જ્ઞાન જુઓ તો અમે તો એવી ક્યાં વસ્તુ હતી મેં તો ક્યાં ત્યાં ગયું એ તો પકડી રહ્યું છે વસ્તુ જે જ્ઞાયક મૂર્તિ અવ્યક્તા પણ કઈ પણ થયું એની અંદરમાં પ્રકટ મૂર્ત પ્રગટ થાય એવો એ આત્મા છે એને આત્મા થઈ એમાં કીધું છે આત્મા નહીં હનુમાન જન્મ માત્ર પણ આના ભાવની લીધું માત્ર એ નહીં પ્રકટ છે સમજાય છે અલિંગન કહેવામાં એક જ બોલ નાખ્યા ઠીક હનુમાન નો એક બોલ ના કહ્યું મને આવી બોલ બોલ નાખ્યો થોડો વિકલ બાકી છે હોય તો સીધું ને રામને પ્રવચન કારણ શુદ્ધ કેવું નથી કારણ બત્રી તેત્રી ગાથા તેત્રી ગાથા એ અમારે વિશેષ જ્ઞાન છે ને આ થોડું થયું એની સાથે અમારે કહે અમે તો ખુબ જોયું છું એમાં કઈ વિશેષ જાણતા નથી કેવળ નિર્ભય છે એવા આત્માને આત્માથી આત્મામાં અનુભવ લીધું તો કેવળ થયું વિશ્વ આકાંક્ષાના શોભથી બસતા સ્વરૂપ નિશ્ચય થયું ખુલાસો કર્યો હતો સ્વરૂપ ફિરતાની કર્તનકળાનો ભેદ ભેદ મુક્ત વર્તણું જાણવાનો ભેદ અંતમ ગૌણ છે માટે ઘણું જાણવાની ઈચ્છા ઉપર થોડી સ્વરૂપમાં નિશ્ચળ રહેવું યોગ છે એ જો જ્ઞાન પ્રાપ્તિનો ઉપાય છે વિશેષ જાણવું હોય તો એનું કઈ વિશેષ નથી અને તો સ્વરૂપમાં એકાગ્ર રહેવું એ જ વિશેષ છે એનું તાકાત એવી છે ને એવા આત્માને આત્માથી આત્મા અનુભવ લીધું શું કેવું છે વિશેષ આકાંક્ષા છે વિશેષ ઉગાઢ જ્ઞાનના વિશેષ ભાગને ખૂબથી બસ થાય વિશેષ જ્ઞાન પણ હોય એ જે છે આત્માને પકડ્યો છે એ જ્ઞાને કેવો જ્ઞાન લેવાનો છે એટલે અમારે વિશેષ આકાંક્ષા
نحن نعم يوريمان كتيريمان سوف كتاني كتن تار بيد ميتر فتو اتنو جانوارو بيد اتن دوم تا ساتنا جانبان دانبان ايه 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 خام سانتا بغوان آتنا جنسوا سنددن جانو خلاص ايه ماتي بان جانواني تار سب سوري سرقنا ميتر ام يوگ تتنا آتنو تو جناني ناو ابناني نتو ام تولا بارنو جان کنا نا بولو پر اتی کنا وجیر وجیر آتنا مجھے صدر نا دیجا نا مجھے بہت عورن بہت جتن بہت کرتن بہت آتا جیسا کہ یہ پانچ کا دس تھا انہیں تو سوشن میں ان سے سکت آتنا سوئے سینا روا مجھے ہیں بس ہے اما تو سوگ نام حیثی أنا كنت بيجي هذا هذا شيء أتره، يسوس نسي، نعم، يسوس، شو تبغى بيت كذي ما، نعم، بس، يسوس نان كيسوس نان، أسوس سبلي كيسوس نان كه، سبلي كيسوس نان كه، يسوس جنبي كيسوس كه، أنا كه، تبغى بيت كه، وقت كي عندي جن غدارا نوال. કાઢી નાખવાની વસ્તુ છે શબ્દો ને કાઢી નાખવાની વસ્તુ લખી દેવાનું એમ કહે છે જીવ ધોની કહે છે મારું લગ છો એમ કહે છે એવું નહીં અનુભૂતિમાં બારંગમાં એમ કહ્યું છે કે આત્માની અનુભૂતિ થી વિશેષ છે બારંગની કોઈ અપૂરતા બારંગની કોઈ અપૂરતા નથી ઓછી તમે બારંગની અપૂરતા નથી એટલા માં અનુભૂતિ નાના અનુભૂતિ ये जाने का द्वादश निर्णाम से कपूर लग गया है इसके प्रति समाधान इस प्रकार द्वादश निर्णाम भी विकल्प है ये कपूर में उसने भी ऐसा कहा है सुदात्मा अनुभूति में स्मारक है बस आत्मा में अनुभव प्रकट कर वो एक मत होना है इसलिए सुदात्मा अनुभूति के होने पर शास्त्र पढ़ने की कोई कसर नहीं है રાજમલજી કાષ્ટપંથી હતા કાષ્ટપંથી હવે ભાઈ આ સત્વ છે ને જો રાજપંથી નીચે પોતાની અધિકતા રાખવા બીજાની મહેનત બતાવવાને આવી રીતે ઓછું ગોઠવી આવે કઈ કોઈ રહી પહેલું હોય તો પોતા વસ્તુ કે છે જો ને વાસ્તુ સત્વ છે જાણો કાંઈ એ અહીં ભગવાન ઉમરચંદ્રાચાર્ય કહે છે ભગવાન રસરૂપ રસગંતી અને વ્યક્તપણાથી ભલે રહે છે છતાં રસમેના બળથી જો રાગના બળથી વિકલ્પ નહીં નહીં પોતે સદા પ્રતક હોવાથી પોતે તો સદા પ્રતક છે જેનું સ્વરૂપ જ એવું છે હનુમાન ગોત્ર માત્રપણાના ભાવને હનુમાન બન્યું એટલું માત્રપણાનો ભાવ ને લીધે અલિંગ ગ્રહણ કરવામાં આવે આટલામાં નાખી દીધું શું કામ એ કહીએ ચેતના ગુણ
अभाव अभाव रूप हो गया ऊंचा भाव पर है चेतना गुण भाव है भाव रूप है ये तो भाव रूप में थया सदा पृथक नाम भाव रूप कर दिया हम विशेष करते खास करीने गुण वर्णन कहते बाकी तो भाव रूप सामान कही दीदी सामान भाव रूप है एम आ बधु अभाव रूप है એમ ભેગું ગાય છે સામાન ભેગું દરેક હવે પોતાના અનુભવમાં આવતા કેટલા ગુણ વળી સદાંતરના પ્રકાશ નામ છે પોતાના અનુભવમાં આવતા પોતાના અનુભવમાં આવતા કેટલા ગુણ વળી એમ કે સાક્ષાત પોતાના અનુભવમાં આવતા કેટલા ગુણ વળી સદાયમ કરના પ્રકાશમાન છે એથી કે ચેતના ગુણ વાળો છે ચેતના ગુણ અસદન ચેતના ગુણ અસદન ચેતના ગુણ પોતાના અનુભવમાં આવતા ચેતના ગુણ વળી સદાંતરના પ્રકાશમાન છે એથી ચેતના ગુણ વાળો છે ચેતના ગુણ વાળો હવે ચેતના ગુણ કે છે એની વિશેષતા ये समस्त विप्रतिपत्तियों ने नाश करना है इतना गुण द्वारा आत्मा जना इस सिवाय को विकल्प ने फलाणो आत्मा नाग हो फैलाणो हो ये बड़ी विपरीत दशाओं नाश करना चेतना गुण है चेतना गुण थी चेतना छे चेतन छे एम गणाता एना थी विपरीत जितला विकल्प थी विकल्प ने शून्य दया दान व्रत ने व्यवहार एना थी आत्मा जना एनो बधो नाश करना है ચેતના ગુણથી વિપ્રતિપત્તિઓનો નાશ કરનો છે એની પ્રકારે માનવારૂપ ઝઘડાઓનો નાશ કરનો છે કોણ ચેતના ગુણ ચેતના ગુણ ચેતન નો તે રે આત્મા સદા પ્રકાશ થયો છે એ ચેતના ગુણ સમસ્ત વિપ્રતિપત્તિ અનેરા પ્રકારે માનવું વિપ્રતિપત્તિ અનેરા પ્રકારે માનવું રાગ વાળો વ્યવહાર વાળો વિકલ્પ વાળો હૃદય વાળો ખા વાળો રાગની મંદતા હોય તો આમ થાય બધી વિપ્રતિ વિપ્રતિપતિ માનવાના ધોરણો નાશ કરના છે વિપ્રતિપતિ વિપ્રજ્ઞાન વિપ્રજ્ઞાનતા અહીંયા છે એનો નાશ કરના છે વિવિધ પ્રકારથી માન બસ વિવિધ પ્રકાર પ્રતિપતિ વિવિધ પ્રતિપતિ માનતા હોય વિવિધ પ્રકારની માનતા હોય વિપરીત બાંધતાઓનો નાશ થાય એક ચેતના ગુણથી જણાય ચેતના ગુણ વાવો એમ કે પણ બીજા ગુણ વાવો બીજા વાવો બીજા વાવો એમ નાશ નથી જેને પોતાનું સર્વસ્વ ભેદ વિનાની જીવને સોંપી દીધું છે ચેતના ગુણ વાળો કેવો છે ચેતના ગુણ કે ચેતના ગુણે એને સર્વસ્વ ભેદ જ્ઞાનીને સોંપી કારણ કે રાજ વિના એનો અનુભવ થાય ભેદ જ્ઞાનીને ખબર પડે છે એની વાત આ બધા ભેદ જ્ઞાન સત્ય આત્મા આત્માની વાત છે એ તો ઉત્કેક મુનિ છે ને રાત મુનિ કરી છે રાખો રોશન હતા નથી તમારે છે ને કે ભાઈ પંચમ ગુણ સ્વામી પર હું રાત લઈ કથા આવે છે નિશ્ચિતા એ તો મુનિ પોતે છે ઉત્કેકથી રાત મુક્તિ પણ જણું પણ તો અહીંથી છે ચોથે તૂટે થઈ છે જેમ મુક્તિ પણ આમ લે મને ગૌણ પણ અહીંયા ચોથાથી છે એને એના મુક્તિ પણ કહેતા ગૌણ થઈ ગયો ગૌણ આવે છે ને એવી વાત છે ને સંગત દર્શન અને એનો વિષય એટલો હળવો બનાવી દીધો છે ને કે આમ જૂઠો કે આમ સંગત દર્શન એટલે થઈ ગયા દેવગુરુ સાથે થઈને શ્રદ્ધા એ બધા વિકલ્પ શુભરા શુભરા થઈ અને થઈ જાઓ હવે જ્ઞાન થઈ ગયું હવે એને વ્રત લો વ્રત લો તારી પર થઈ જાય એ શ્રદ્ધા થઈ સંગત દર્શન પાત્રને દેવગુરુ સાથે સમજ દર્શન થયું એ વ્યવહાર સમજ દર્શન વ્યવહાર સમજ દર્શન છે રાત ખરાબ સમજ્યું ખરાબ સમજ દર્શન ક્યાં હતું આ બહાર નો ગુણ કોણ હતું સમજ દર્શન ખરાબ હોય નહીં
અરે રાજ્યકારી તો દેશ છે પુનર્જન શ્રદ્ધાનો ભૂમિ કરી આવી ભૂમિ શેઠી ખરાબ છે સાચી રાજ કે સંગત દર્શન તો અરાજી જ કરી આવ્યું છે સંગત દર્શન પોતે અરાજી જ કરી આવ્યું છે સંગત ખરાબ કેવું સમજાણું કાંઈ ચોથા ગુણસ્થાનના પણ સ્વસંવેદનનું જ્ઞાન અરાજી અને પ્રતિ પણ અરાજી છે અને સમજાણે અંતરંગીનો ભાવ છે નહીં પણ સ્થિરતા અરાજી છે સ્થિરતા એવી પણ સ્થિરતા છે અરાજી છે ભાઈ ક્યાંથી શરૂ થાય છે વિતરાગનો કોણ કહેજે વિતરાગપણાનો કોણ કહેજે વિતરાગ ભાવમાંથી વિતરાગપણાનો કોણ અંકુર સ્થિત્યો સમજાણું કારણે વિતરાગી સ્વભાવ વસ્તુ પ્રભાવ એના એકાગ્ર થતા વિતરાગી કોણ જાય અંકુર જાય એ સાચીને પૂરણ પણ કેવો થાય છે પૂરણ વિતરાગ થઈ છે સ્થિરતા પૂરી થઈ છે સમજાણું કારણે જેને જે સમસ્ત વિપરીત માનતાઓનો નાશ એણે પોતાનું સર્વસ્વ વૈજ્ઞાનિક જીવનને માપી દીધું તેને ચેતના ગુણે ચેતના ગુણ દ્વારા આત્મા જણાણો એટલે એને બધું સર્વસ્વ હંકી દીધું કે રાગથી નહીં ચિંથી નહીં નીતથી નહીં ભયથી નહીં એવું જેણે ચેતના ગુણે પોતાનું સર્વસ્વ ભેદ જ્ઞાની જીવને સોંપી દીધું છે ચેતના ગુણ વાળા દ્વારા બી આત્મા પ્રાપ્ત થાય ભેદ જ્ઞાન સોંપી દીધું ક્યાં ભેદ જ્ઞાની આત્મે આત્મે બહુને ભેદને સોંપી દીધું જ્યાં સરસ ન્યાય હશે સર્વસ્વ હંકી દીધું એ છે એકલો ચેતના ગુણથી જણાય એવો એટલે ગુણ છે પણ લક્ષ કરી જાય છે ને ચેતના ગુણ વાળો આત્મા આપે છે એમ પરથી જેમ કરીને વૈજ જ્ઞાનીને બધું સોંપી દીધું એના અનુભવમાં આવે છે કે આત્મા તદ્દન નિર્મળથી જણાયો રાગથી ભારથી નિમિત્તથી સંયોગથી પદ જણાયો સમજાવે બે બે કલાક દીકરી ઝઘડાનો નાશ કરનાર નાસ્તિક વાત કરી અને સંતો સરસ સોંપી દીધું અસ્તિત્વ કરી બે જીના જે સમસ્ત લોકોને એની મુખ્ય બતાવે છે વાસુદેવ કરી જાણે કે એ તો જ્ઞાનનો પર્યાય એવડો છે ચેતના જેને એવી પાકા પાસે છે સમસ્ત લોકોને ગ્રાસી ગ્રાસીએ તો કહ્યો કહ્યો કરી જાય તો મોઢું મોટું કહ્યો નહીં મોટા કરતા કોઈ મોટો હોય ખબર ખબર મોટા લોક ને તો જાણે ગ્રાસી ભેદ કરી જાય કોયો તો સવલ કરી જાય એવો તો જેના ચેતના જન્મ સવાલ છે જાણે કે અચન પ્રત્યે ખરી ગયો હોય બ્રાહ્મણ હતા આપણે દાખલ આપતા ને બ્રાહ્મણ એ બ્રાહ્મણ બ્રાહ્મણ ખુબ લાગવા કહેતો લાગલા ત્રણ ચાર પાંચ અક્ષર વચ્ચે ના દીધો ખાલી શકે હે એ દાખલો પેલા જાણે કે થઈ ગયો હોય અથવા અત્યંત સ્વરૂપ સ્વરૂપ વડે પ્રત થયા લીધે સ્વરૂપમાંથી બહાર નીકળવાનું અનુજ્ઞ હોય છે એ અંદર માં ફર્યો છે કે બહાર નીકળવાનો પિસ્સા નથી એને એવું જ્ઞાન છે કે લોકાલોક ને ગ્રાસીભૂત કરી નાખેલું અત્યંત પ્રપ્ત પ્રપ્ત થયેલું જે હવે થઈ ગયું ખાવા સવળી પ્રકટન સોહિતમ મંત્રણા સકલંતી લોકાલોકન લોકાલોકન સવળી કરત અત્યંત સહોત્તમ મંત્રણ સકલ કાલ મિસ આમ જ્ઞાન ફરી ગયો ફરી ગયો બહાર નીકળવાની વસ્તુ નથી એવી ચીજ છે એ પછી કદાચ આપણે લખીશું ને બ્રાહ્મણ મલબ તો હાલે મંત્રણ કરે
મંત્ર ખબર પડે છે ને એટલે બ્રાહ્મણ હોય ને એ લાડવા ખાધા હોય હળવો લાડવા ખાધા ને હરિકાના શિવના ના બને કેટલી કરે છે કેટલી છે નહીં કહે ના આ તો ભાઈ એને નાની ઉંમરમાં સાંભળ્યું બ્રાહ્મણોને પહેલાં સૂર્ય અને સૂર્યનું પતરાવો ને પતરાવો વરના પણ પતરાવો કાંગરા એના સૂર્ય ના તો શું અને એના ઘીની બનેલી શું કહેવાયું બોગણું એના બોગડે જ નાખે મોટો નાખે એમ નાચમાં ઘીને બોગડું પછી એમાં ઘી નાખે કેટલી કરે જે તો પાણી હોય નાખે પાણી પાણી ઉપર પતરાવડો પતરાવવામાં એક ચૂંટણી ચૂરને અને બોગરે ચીસ બોગને આપણું ભરે બોગરો હા જી અને ઠંડુ થઈ જાય કામ કામ ઘી ફરી જાય ખેતલી થઈ જાય ખેતલી લાડવા વાળેલા ન હોય પણ ખેતલી થાય ખેતલી ખાય એ ખેતલી કરે અમારે જેવું બ્રાહ્મણ હતા આવી જમવા હોય છે ને ત્યાં બ્રાહ્મણ જેવડી ઠંડ એ બધું છે કામ ચાલે જમવા જાય ખેતલી ના જમવા હતા ખેતલી ના લાડવા તૈયાર કરેલા નહીં ચૂંટણી ચૂરણી બહુ કરે ઘી ચૂંટણી નાખો માદેશ આપો હો માદેશ આપો અને પછી ફરી જાય ઘી એમાં અને ખાઈ ને બ્રાહ્મણ એવું કરો દાખલો આપતા મંત્ર સુખ વડે ત્રપ્ત ત્રપ્ત થવાને લીધે ખરીદ માંથી બહાર નીકળવાનું અનુજ્ઞ એટલે એમાં બહાર હાલવાનું અનુજ્ઞ છે ને એમાં બહાર નીકળવાનું અનુજ્ઞ અંતર માં મસ્ત થઈ ગયો અતિન્દ્રિય પ્રત્યક્ષ આનંદ ના વેદન માં મસ્ત થઈ ગયો એ આનંદ ની કેટલી થાય છે પછી એને મૂળા આપી મૂળા મૂળા સમજે છે મૂળી મૂળી શીખા હોય ને એવું પતી જાય થોડો ટાઈમ તો છેલ્લે પણ મરી જાય અત્યંત સ્વરૂપ સુખ વડે પ્રાપ્ત પ્રાપ્ત હોવાને લીધે આનંદ આનંદ નિર્વિકલ્પ અનુભવમાં પડ્યો નિર્વિકલ્પ અનુભવમાં પડ્યો કે છે કે બાર તરપ્ત તરપ્ત થવાને લીધે સ્વરૂપ માંથી બહાર નીકળવાનો અનુભવ હોય છે સર્વકાળે કિંચિત માં તળાયમાં થતો નથી એ રીતે સ્થિર થતા તળાયમાં થતો નથી એ રીતે સદા જરા પણ નહીં ચલતું અંદરથી અસાધન હોવાથી અસાધન સ્વભાવ છે એની ચિંતા તો કઈ જાતિ નીકળીને દેખતી નથી ચિંતિત ના ચલાવવા એ રીતે સદા જરા પણ નહીં ચલતું અંદરથી અસાધન પણ હોવાથી અસાધન એ તો સાધારણ છે એમ છે અહીં કેમ કે આમ સદન ધૂન છે એવો સ્વભાવ હોય ચેતના ગુણાત્માનો એ સ્વભાવ ભૂત સ્વરૂપ સ્વરૂપ ચેતના ગુણ સ્વરૂપ ચેતન ના ચેતના ગુણ સ્વરૂપ એના અનુભવમાં પ્રત્યે કેટલી ચિતા ખાધી ગયો આ તો આટલું છે ચેતના ગુણ હા એની અંદર મહાત્મા કાઢી ચિતા આવો ચૈતન્ય પરમાર્થ સુધી જગો પૂછું છું ને એનો જવાબ આવો ચૈતન્ય પરમાર્થ સુધી થાય પૂછું મહારાજ એક તંત્ર પરમાર્થ સુધી કેવો છે એનું લક્ષણ શું છે એ આ છે આવો ચૈતન્ય પરમાર્થ સુધી છે જેનો પ્રકાશ નિર્મળ છે
केवा भगवान आलोक में एक संकेत किरण मेन ज्योति विराजमान है। ये समझाने का है मैंने अपना को आना आओ चैतन जो परमार्थ जी एन उपजाऊ चैतन जो परमार्थ जी दृष्ट जनो प्रकार निर्मल से एवो आ भगवान आ लोक में एक संत एक जुदो बधु समय बात नहीं कहने बेन ज्योति रूप विराजमान बदा तो जुदो कर दीजिए ना बीजी चीज बड़ी बीजा आत्मा आगे समझे हरे आदर्श में कौश काल से यह आत्मा ना अनुभव प्रेरणा करे थे शक्ति की रहित जो जितना विकल्प आदि बधा चित शक्ति की रहित है एना चित शक्ति नसी सुन पा विकल्प गया दान भेद विकल्प आदि ये बधा चित शक्ति भगवान आत्मा से एना थी बधा रहित है। अन सतो भाव विकल्पो शुभ के अशुभ कोई पण मूल थी थोड़ी नहीं चित शक्ति की रही जमा चित शक्ति नहीं विकल्प ना राग ना पुण ना दया दान ना चित शक्ति नहीं एना चाहे कि वो सकल भावों ने बद्दा भावों ने मूर्ति छोड़ी ने प्रकट पणे स्वतंत्र स्वतंत्र अवगाय प्रकट पणे पोताना चित शक्ति मात्र भाव ने प्रकट कहो प्रकट कहो पुट कहो विषद कहो प्रकट पणे पोताना चित शक्ति मात्र भाव ने अवगाहन करीने अंदर व्यापी ने इस शक्ति मात्र ना पोता में अंतर में व्यापी में दरिया में जन उगाए थे ऊंडो प्रवेश करे थे पोता ने चित शक्ति में प्रवेश करी में भय आत्मा भय आत्मा समस्त पदार्थ में रूप लोकना ऊपर समस्त पदार्थ में लोकना ऊपर चारू शब्द मस्त दे दिया चारू थे ना अर्थ दे दिया सुख रूप प्रवर्तक केवा एक केवल चारों सुख रूप चारों मनोर सुंदर ये शब्द पड़े लोकना ऊपर जाने सुख रूप प्रवर्त हुआ आये केवल विनाश आत्मा नो आत्मा ना अभ्यास करो कलयति कलयति आत्मा नो आत्मा ना जो अभ्यास करो साथ साथ अनुभव करो ये प्रेरणा करे इसी का